મોર્નિંગ વિદ્યાર્થી મિત્ર, આપણે આંકડાશાસ્ત્રના ભાગ 2 માં ચેપ્ટર નંબર 4 લક્ષના આપણે લગભગ 10 વિડીયો બની ગયા છે। હવે એકદમ લાસ્ટ ભાગ એટલે કે એક જ રીતનો દાખલો બાકી છે, તે છે કે કોષ્ટકની રીત। કોષ્ટકની રીતે આપણે શું કરવાનું છે કે જેવી રીતે લિમિટ આગળની રકમ આપવામાં આવેલી છે, લિમિટ x ટેન્ડ્સ ટુ 3 2x + 5 ની કિંમત મેળવો। તો આગળ આપણે અગાઉ શું કરતા હતા, આગળ આપણે જોતા હતા છેદમાં ભાઈ કંઈક આપેલું નથી, કંઈ નથી આપ્યું તો શું કરતા હતા, ડાયરેક્ટ લિમિટ છોડી દેતા હતા। લિમિટ છોડીએ તો શું આવશે, 2 કૌંસમાં 3 + 5, તો 3 દુ 6 + 5 બરાબર શું લખી દેતા હતા, 11। પરંતુ વિદ્યાર્થી મિત્ર, જ્યારે તમને પરીક્ષાની અંદર એવું લખીને આપવામાં આવે કે કોષ્ટકની રીતે ગણો, તો તમે આ રીતે કરીને આવેલા હશો તો માર્ક્સ મળશે નહીં। તમારો દાખલો સાચો જ છે પરંતુ માર્ક્સ મળશે નહીં। તો ખૂબ જ અગત્યની રીત એટલે કે કોષ્ટકની રીત છે મિત્રો, પરીક્ષામાં અમુક પૂછાઈ ગયેલ છે આ રીત, એટલે ખાસ ધ્યાન। એકદમ ઇઝી છે, ખાલી તમારે કેલ્ક્યુલેટરની મદદથી 2 જ ગણતરી કરવાની રહેશે, બાકીનું તો તમે જાતે લખી શકશો। તો જોઈએ, લિમિટ x ટેન્ડ્સ ટુ 3 2x + 5 ની કિંમત મેળવો। તો હવે શું, તો તે પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે વિડીયો લેક્ચર નંબર 3 માં કે 2 માં વાત કરી ગયેલા હતા x ટેન્ડ્સ ટુ a અને x ટેન્ડ્સ ટુ 0। ફરી પાછો એને એક વખત યાદ કરી લઈએ। તો x ટેન્ડ્સ ટુ a નો અર્થ શું હતો, તો આપણે ત્યારે વ્યાખ્યા યાદ કરો એક શું હતી, તો x ટેન્ડ્સ ટુ, આ બંને મિત્રો ખૂબ જ મસ્ટ આઈએમપી છે, 2 માંથી તો એક પૂછાય જ છે એક ગુણમાં। તો એક વખત યાદ કરી લઈએ x ટેન્ડ્સ ટુ a, તો જો કોઈ ચલ x ની કિંમતમાં વધારો અથવા તો ઘટાડો કરવામાં આવે, વધારો કે ઘટાડો કરતા કોઈ ચોક્કસ કિંમત a ની નજીક લઈ જવામાં આવે તો તેને શું કહેતા હતા, x એને અનુલક્ષે છે। સેમ હવે અહીંયા, તો અહીંયા શું છે, x ટેન્ડ્સ ટુ 0, તો શું બોલાશે, ચાલો બોલો શું આવશે, તો જો x ની કિંમતમાં વધારો કે ઘટાડો કરતા કોની નજીક, શૂન્યની નજીક। અહીંયા શું બોલતા હતા, કોઈ ચોક્કસ, એ શું છે, અચળાંક છે, કોઈ પણ સંખ્યા હોઈ શકે, 2 હોય 3 હોય 4 હોય, પરંતુ અહીં તો ફિક્સ તમને આપી દેવામાં આવેલા છે 0 ની નજીક લઈ જવામાં આવે તો શું કહેવાય, x એ 0 ને અનુલક્ષે છે। તો મિત્રો સેમ કોન્સેપ્ટ અહીંયા છે। તો અહીં શું આપેલું છે, લિમિટ x ટેન્ડ્સ ટુ 3 2x + 5 ની કિંમત શોધો। તો અહીં તમને ભાઈ મિત્ર, અહીં આનો અર્થ શું થશે વિદ્યાર્થી મિત્રો, x ટેન્ડ્સ ટુ 3, તો શું થશે અહીંયા, તો x ની કિંમતમાં વધારો કે ઘટાડો કરતા કોની નજીક લઈ જવાના છે મિત્ર, તો 3 ની નજીક લઈ જવામાં આવે, 3 ની નજીક લઈ જવામાં આવે તો x એ 3 ને અનુલક્ષે છે એમ કહી શકાય। તો ચાલો આપણે હવે અહીં દાખલો ગણીએ। તો દાખલો ગણીએ તો અહીં લખેલું શું છે, તો જુઓ, તો અહીં વિધેય કયું છે, f of x। તો લખીએ f of x બરાબર 2x + 5 બરાબર, આ તમને આપેલું છે, આપણે પરીક્ષાની અંદર આ જ રીતે લખવાનું રહેશે। તો અહીં તમને આપવામાં આવેલું છે f of x બરાબર 2x + 5। હવે શું કરવાના, તો આપણે લખવાના, શું લખવાના, તો આપણે x ની કિંમત કોની નજીક લઈ જવાની છે, 3 ની। આપણે x ની કિંમત 3 ની કેવી લઈ જવાની છે, ખૂબ જ નજીક લઈએ, જે નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે। મિત્રો હવે કોષ્ટક કેવી રીતે બનાવવાનું, તો આપણે x ની કિંમત, x શું છે, ચલ, તો એની કિંમતમાં ફેરફાર કરવાનો છે। તો આપણે પહેલું x લખીએ, પછી f of x, ફરી પાછો x, ફરી પાછો f of x,
અહીંયા તમને વિચાર આવતો હશે 2 વખત x 2 વખત f ઓફ x કેમ લખ્યા? તો મિત્ર આપણે વ્યાખ્યા જ્યારે અર્થ સમજી જાય ત્યારે વધારતા અને ઘટાડતા એવું બોલ્યા. તો વધારતાનો મીન્સ શું થયું ભાઈ? તો એક ખાનામાં x ની કિંમત આપણે વધારવાની છે, બીજા ખાનામાં x ની કિંમત શું કરવાની છે? ઘટાડવાની છે. તો અહીં જુઓ તો 3 છે મિત્રો, તો 3 છે, 3 ની ભાઈ ખૂબ જ નજીકની કિંમત કઈ કઈ છે? તો ખૂબ જ નજીકની કિંમત એક તો 2.9 છે, બરાબર ને? પછી આ બાજુ કઈ છે? તો 3.1 લઈએ, બરાબર ને? 0.9 ને 0.1 નો આપણે શું કરેલો? આ બાજુ 0.1 નો વધારો છે ને આ એક બાજુ 0.1 નો શું કરેલો છે? ઘટાડો. આના કરતાં તો હજુ નાની કોઈ સંખ્યા જ મળે નહીં, તો આ ઘટાડે. હવે શું કરવાનું મિત્ર? આમાં કિંમત તમારે શું કરવાનું છે? વધારતા જવાનું છે, ને આમાં કિંમત તમારે શું કરવાનું છે? ઘટાડતા જવાનું છે. ને એ વધારે મિત્ર 4 જ સ્ટેપ કરવાના, પછી તો તમને ખબર પડી જશે કે આ કિંમત કોની નજીક જાય છે. તો જોઈએ, તો લખીએ પહેલું શું છે? તો નંબર 1. ચાલો f ઓફ x તમને શું આપેલ છે? તો ભાઈ f ઓફ x આપવામાં આવેલા છે 2x + 5. તો ચાલો x ની કિંમત કઈ લીધી? 2.9. ભાઈ આની અંદર કોની અંદર? તો 2 કૌંસમાં 2.9 + 5, બરાબર. ચાલો આની અંદર કિંમત મૂકીએ તો 29 દુ 54, 54 એટલે 5.4 + 5 તો કેટલા થઈ જશે ભાઈ? તો 10.4, બરાબર ને વિદ્યાર્થી? તમને પરીક્ષામાં કેલ્ક્યુલેટર યુઝ કરવાની છૂટ છે, એટલે તમારે કેલ્ક્યુલેટરની મદદથી કરી લેવાનો. અહીં જો મેં 54 બોલેલો પણ ખરેખર કેટલા થાય મિત્ર? 58 થાય. તો અહીં આવશે 10.8, બરાબર. એટલે ગણતરી તમને આવડતું હોય મોડે તો પણ કરતા નહીં, બને ત્યાં લગીને કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાની. હવે મિત્ર આમાં વધારો કરવામાં આવે તો શું કરવું ભાઈ? 1.9 હજુ વધારી દઉં તો 2.99. ભાઈ મિત્ર 2.9 કરતાં હજુ 2.99 3 ની ખૂબ જ નજીક પહોંચી જાય છે. તો હવે શું થશે? પાછો કિંમત મૂકો તો 2 કૌંસમાં 2.99 + 5. હવે કરો તો હવે કેલ્ક્યુલેટરની મદદથી કરશો તો તમારે કેટલા આવશે? 10.98, બરાબર. પણ હજુ પણ મારે નજીક જવા હોય તો શું કરીએ વિદ્યાર્થી મિત્રો? તો 2.999 લઈ લઉં. આ રીતે તમારે વધારતા જવાનું. હજુ મારે વધારે જોઈતા હોય તો 2.9999, એના કરતાં નજીક જવું હોય તો 2,09,999 લઈ શકો. પરંતુ વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં આપણે 4 સ્ટેપ જવાનું. તો હવે અહીંયા કિંમત મૂકીએ 2 કૌંસમાં 2.999 + 5. ચાલો કેટલા આવશે? તો કેલ્ક્યુલેટરની મદદથી કરો 10.998, બરાબર ને? હવે ત્યાર પછી આગળ એક કિંમત હજુ મૂકી દઈએ 2.9999. ચાલો આની અંદર કિંમત મૂકો તો 2.9999 + 5. ચાલો ભાઈ કેટલા આવે છે? 10.9998. હવે વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું? ડોટ કરી દેવાનું, બરાબર. ચાલો આ બાજુ જોઈએ. હવે કિંમત ઘટાડતા જઈએ. આ બાજુ આપણે શું કરેલું છે ભાઈ? વધારેલી છે કિંમત. આ બાજુ શું કરવાના? હવે ઘટાડતા જઈએ તો 3.1. ચાલો 3.1 કિંમત શેની અંદર મૂકવાની છે ભાઈ? તો આપણું સમીકરણ 2 કૌંસમાં 3.1 + 5. ચાલો કિંમત મૂકો. કેટલો જવાબ આવે છે? કેલ્ક્યુલેટરની મદદથી કરો. ચાલો કેટલા આવે છે? તો 11.2, બરાબર ને? હવે સેમ હવે કેટલા આવશે? 3.01. ચાલો ઘટાડી તો કેટલા આવશે? કેલ્ક્યુલેટરની મદદથી ચાલો કરો. કેટલા આવ્યા? ચાલો બોલો. તો 11.02. ફરી પાછો કિંમત મૂકો 3.001. તો 2 કૌંસમાં 3.001 + 5. ચલો કરો કેટલો આવે છે? તો 11.002. હવે ફરી પાછો કિંમત મૂકીએ 3.0001. ચાલો કૌંસમાં કિંમત મૂકો 3.0001 + 5, બરાબર કેટલા આવશે? તો 11.0002, બરાબર. હવે તમારે શું કરવાનું? ડોટ કરી દેવાનું. હવે તમને ખબર પડી ગઈ ભાઈ કિંમત વધારતા આ કિંમત વધારીએ તો કોની નજીક જાય છે ભાઈ? તો આ કિંમત વધારતા કોની નજીક જાય છે? તો એ 11 ની નજીક જાય છે. જુઓ આ બાજુ કિંમત ઘટાડીએ તો 11 પાસે છે. તો આપણે શું લખવાના? તો આપણે હવે આગળ લખીએ તો કોષ્ટક પરથી શું લખવાના? તો આપણે હવે લખશું
કે શું લખશું કે કોષ્ટક પરથી કહી શકાય કે x ની કિંમત વધારતા કે ઘટાડતા તે 11 ની નજીક જાય 11 ની નજીક જાય છે। તો મિત્રો શું થશે માટે અહીંયા આપેલું શું છે જ્યારે x ટેન્ડ્સ ટુ 3 એટલે જ્યારે x ની કિંમત 3 હોય ત્યારે f ઓફ x કોને અનુલક્ષે છે 11 ને અનુલક્ષે છે માટે શું લખી શકાશે તો લિમિટ x ટેન્ડ્સ ટુ 3 2x + 5 બરાબર શું લખાશે 11 આ આપણો જવાબ। ચાલો લખી કાઢો। ચાલો વિદ્યાર્થી મિત્ર હવે ઉદાહરણ નંબર 6 ઉદાહરણ નંબર 6 માં શું આપવામાં આવેલ છે કે લિમિટ x ટેન્ડ્સ ટુ -1 x² - 1 છેદમાં x + 1 ની કિંમત કોષ્ટકની રીતે મેળવો। તો હવે આગલા દાખલામાં તમને શું આપવામાં આવેલું હતું આગલા દાખલામાં x અહીં તમને x ટેન્ડ્સ ટુ 3 આપવામાં આવેલું હતું પરંતુ અહીં શું છે તો અહીં તમને -1 આપેલું છે। તો વિદ્યાર્થી મિત્રો મોટા ભાગના વિદ્યાર્થીઓ અહીં ગૂંચવાઈ જાય છે તો શું થાય છે તે જોઈએ આ દાખલો કરીએ તો ખબર પડશે। તો અહીં શું લખાશે તો અહીં સેમ આગળના દાખલાની જેમ કે અહીં ચાલો બોલો અહીં f ઓફ x બરાબર કેટલા છે તો x² - 1 છેદમાં x + 1 બરાબર। પછી શું લખતા હતા આપણે x ની કિંમત કોની નજીક લઈ જવાનું છે x ની કિંમત -1 ની ખૂબ જ નજીકની લઈશું ખૂબ જ નજીકની મૂકશું જે નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે બરાબર। ચાલો કોષ્ટક બનાવીએ કોષ્ટક સેમ આગળ જેમ બનાવ્યો તો x f of x f of x બરાબર। હવે ભાઈ f of x કઈ કિંમત મળી તો આપણને f of x બરાબર x² - 1 છેદમાં x તો અહીંયા લખીએ x² - 1 છેદમાં x + 1 બરાબર। હવે ભાઈ -1 ની ખૂબ જ નજીક એટલે ભાઈ સેમ 1 ની ખૂબ જ નજીકની કિંમત લેવાની છે અને 1 ની -1 ની ખૂબ જ દૂરની ખૂબ જ નજીકની વધારતા અને ઘટાડતા કિંમત લેવાની છે। તો જુઓ અહીંયા ઘટાડો ને વધારો કરવામાં આવે તો ચાલો બોલો કઈ કિંમત આવશે અહીંયા ભાઈ તો અહીંયા સેમ કેટલા આગળ આપણી પાસે 3 હતા તો શું લખતા હતા અહીંયા 2.9 તો ભાઈ અહીંયા કેટલા છે -1 છે તો શું લખાશે 1.9 લખાશે। શું લખતા હતા 1 ઘટાડો કરતા હતા અહીંયા 1 છે 1 માં ઘટાડો કરવામાં આવે તો શું થઈ જશે 0.9 ને અહીંયા શું તો અહીં તમને આપેલું છે -1 હવે વધારો કરવામાં આવે તો શું આવશે તો -1.1 પરંતુ મિત્ર આપણે આગલા દાખલામાં તમે જોયો હશે ત્યારે આપણે અહીં 0.9 વાળી કિંમત કઈ બાજુ લખતા હતા ડાબી બાજુ એમાં શું કરતા હતા આપણે વધારો કરતા હતા પરંતુ મિત્ર અહીં માઇનસ ચિહ્ન છે એટલે તે વધારો નહીં આમાં ઘટાડો થશે તો આપણે શું લખશું -0.9 અહીં લખાશે ને -1.1 અહીં લખવાના। ચાલો હવે કિંમત મૂકીએ તો ભાઈ કોની અંદર કિંમત મૂકવાની છે આની અંદર તો કિંમત મૂકીએ તો -1.1 આખાનો વર્ગ -1 છેદમાં 1.1
શું છે માઇનસ છે +1 બરાબર કેટલા? તો કેલ્ક્યુલેટરની મદદથી સાદુરૂપ આપો. ચાલો કેટલા આવે છે તે મને કહો. તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? તો 2.1 બરાબર ને. સેમ હવે આ બાજુ કરીએ તો માઇનસ કઈ કિંમત મૂકવાની છે? -0.9 મૂકો. કઈ કિંમત આવે છે? મૂકતા તમારે મળશે -1.9 બરાબર. હવે સેમ હવે કિંમત આમાં શું કરવાની છે? તો આમાં ઘટાડીએ તો કઈ લખશો આપણે? તો તમારે લખવાની છે -0.1. આમાં વધશે. આગલા દાખલામાં કરેલું, આગલા દાખલામાં પ્લસ હતું મિત્રો. આમાં જેમ આપણે નજીક કિંમત ઘટાડીએ તેમ શું થશે? નજીક જશે. તો અહીં -1.01 કિંમત આમાં મૂકીએ તો શું આવશે? તો ચાલો 2.01 આવશે. તો અહીં મૂકો તો અહીં કઈ કિંમત મૂકાશે? 0.99. ચાલો આ કોની? તો અહીંયા -1.999 બરાબર ને. સેમ હવે આ બાજુ અહીં કારણ માઇનસ રહેશે. ચાલો હવે ત્રીજી કિંમત મૂકીએ તો ત્રીજી મૂકીએ -1.001. તો કઈ કિંમત આવશે? તો -2.001. ચાલો અહીં મૂકીએ તો -0.999. તો અહીં કઈ કિંમત આવશે? -1.999. બસ મિત્રો ડોટ ડોટ કરી દો. હવે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આ કિંમત કોની નજીક જાય છે. તો આ કિંમત જુઓ, અહીં આપણે ઘટાડો કરીએ, વધારો કરીએ ત્યારે કોની નજીક જાય છે? તો 2ની ખૂબ જ નજીક જાય છે. જ્યારે ઘટાડો કરવામાં આવે ત્યારે પણ એ કિંમત કોની નજીક જાય છે? 2ની નજીક. તો શું લખાશે? તો આગળ જેમ લખ્યું તેમ સેમ શું લખાશે કે કોષ્ટક પરથી કહી શકાય કે f of x tends to 2 મળે છે જેમ x ની કિંમતમાં વધારતા કે ઘટાડતા આપણને f of x tends to -2 મળે છે. માટે લિમિટ x tends to -1 x² - 1 x + 1 બરાબર કેટલા મળશે? તો આપણને કેટલા મળ્યા? -2. આ જવાબ સાચો છે કે નહીં તે આપણે લિમિટ છોડીને મૂકીને જોઈ લો. પરંતુ અહીં લિમિટ છોડશું તો શું થઈ જાય છે? 0 થઈ જાય. એટલે અવયવો પાડવા પડશે. એ રીતે પણ તમારે ચેક કરી લેવાનું બરાબર. ચાલો લખી કાઢો. ચાલો વિદ્યાર્થી મિત્રો, સેમ હવે ઉદાહરણ નંબર 7 અને ઉદાહરણ નંબર 8 છે જે તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. એટલે કે ઘરે જાતે દાખલો એક ગણવાનો રહેશે. જેવી રીતે આપણે ઉદાહરણ નંબર 5 અને 6 ગણ્યા તેના જેવું જ છે. સેમ કોષ્ટકનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણવાના છે. કિંમતમાં વધારો કરવાનો છે, કિંમતમાં ઘટાડો કરવાનો છે, કોની નજીક જાય છે તે જોવાનું છે. તે આપણી કિંમત થઈ જશે. એટલે આ દાખલો જાતે કરવાનો રહેશે. હવે આપણે અહીં જેવા બધા જ ઉદાહરણ એટલે દરેક ટોપિક પૂરા થઈ જાય છે. હવે આપણે સ્વાધ્યાય 4 માં મિત્રો વિભાગ ડી પણ પૂરું થઈ ગયું છે. હવે વિભાગ ઈમાં પણ મિત્ર સોના જે કોષ્ટકની રીતના દાખલા જ બાકી છે અને થોડાક સાદુરૂપ આપવાના દાખલા બાકી છે. તે આપણે કાલના વિડીયો લેક્ચરમાં જોઈશું. આજે આટલું જ. ચાલો.